उर्मिनी अटारिये, कवि श्री शैलेश पंड्या भिनाश। कविता तो व्यक्ति पासे अचानक आवी जती ने आवीने तेनामा कायमी वसवाट करी जती अगोचर घटना छे। आ घटना व्यक्तिनी भीतर रसाता जता संवेदन अने अनुभवी निपजती अनुभूतिए सळवळाट करती रहती होय छे। एनी कोई बांधेली सड़क होती नथी कि एना उपर ए चाले कि ताकेला निशान नथी कि जेने साधवा मथामण थया करे। ने तेम छता आपणे सौ जाणीए छीए कि ठेक ठेकाणे चालती कवि मिलन सभाओ थकी आयोजको ने सहभाजको यथामती कविताना संवर्धन माटेनी युक्ति प्रयुक्तिओ करता रहे छे। कविओ स्वयं जे ते सभानी पोते नीपज छे तेनी कबूलात पण करता होय छे ने एटली मात्रामां आवी सभाओनुं होवुं प्रभावक मानवुं पण रह्युं। सने 1932 बच्चूभाई रावतनी निश्रामां कुमार कार्यालय खाते शरू थयेली बुद्ध सभा के जे आजे पण छेल्ला 41 वर्षथी मूर्धन्य कवि धीरुभाई परीखनी राहबरी हेठळ चाले छे, ते आवी सभाओमां सर्वोच्च स्थान धरावे छे। कवि श्री चिनु मोदीना सानिध्यमां आवी ज एक शनि सभा चालती जेमांथी आजना केटलाक युवा कवियो निपज्या छे। कविनी आ सभानी आटली वातनुं निमित्त छे शनि सभानी निपजसमा एक कवि शैलेश पंड्या भीनाश ना जीवन कवन विषे वात करवानुं। भीनाश जेव तखल्लुस राखुं ए स्वयं एक साहसपूर्ण बाबत गणी शकाय, ए अर्थमां के कविना सर्जन अने व्यक्तित्वमांथी एनो पड़घो ना पड़े तो आवुं तखल्लुस बोझरूप अने निरर्थक बनी जाय। कवि माटे नकारात्मक अर्थवाची तखल्लुस धारण करी तेनाथी विरुद्ध गुणधारी व्यक्तित्वनो परिचय आपवो के सर्जन करवुं ने तेम करीने सौनी सामे एक कुतूहल ऊभुं करवानुं कदाच सरळ छे। भीनाश जेवुं हकारात्मक तखल्लुस राखी तेवो ज परिचय स्वयंना व्यक्तित्व थकी ने कविताओ थकी करावानी तुलनाए। आवी भीतरी भीनाश धरावता कवि श्री शैलेश पंड्यानो जन्म महिसागर जिल्लाना वीरपुर तालुकाना सारिया गामे पिता श्री पूनमचंदना घेर माता वासंतीबेननी कुखे 24 जून 1978 रोज थयो हतो। एम ए बी एड अंग्रेजी विषय साथे करीने शिक्षकना व्यवसायमां जवाने बदले कवि भीनाश अरविंद मिलनी नौकरी करता जत करता जर्नालिज्मनो कोर्स करी वाया आकाशवाणी हाल GTPL टीवीमां प्रोग्राम डायरेक्टर तरीके फरज बजावे छे। भीनाश जेवुं तखल्लुस धारण करवानुं साहस करीने ना अटकता एक वधु साहस करता कवि वर्ष 2012 प्रकाशित काव्य संग्रहनुं नामकरण निखालस करी पोतानी भीतरी अभिगमनो इंगित करे छे। संग्रहमांथी पसार थता पण भीनी निखालसतानो ठेर ठेर अनुभव थाय छे। प्रथम संग्रहमां ज कवि गजल उपरांत बीजा काव्य प्रकारो साथे पण अनुबंध धरावे छे तेनो पण कविए परिचय कराव्यो छे। कवि भीनाश ज्यारे चिनु मोदीनी निश्रामां चालती शनि सभानी निपज छे त्यारे डॉक्टर श्री चिनु मोदी ईर्षाद एमना माटे ટાંકેલા અવતરણમાંથી પસાર થવું મુનાસિબ રહેશે। એવા અણઘડ અછાંદસ કવિઓની સંખ્યા આજેય ખૂબ છે। શનિ સભામાં આવતો શૈલેશ પંડ્યા ભીનાશ આ અણઘડ ટોળામાંનો એક નથી। એના સંગ્રહ નિખાલસમાં પ્રારંભે ગઝલો છે જે સૂચવે છે કે શૈલેશની અંતરતમની અશેષ અભિવ્યક્તિ માટે એણે ગઝલ વધી છે। कवि भीनाशनी अंतरतमनी आ अशेष अभिव्यक्ति संग्रहनी गजलोमां ठेर ठेर मौन बनीने पड़खाय छे। मौन शब्दने अनेक शेरमां प्रयोजीने एनी विविध अर्थछायाओ थकी मौनना प्रलंब विस्तारनी कविए झांखी करावी छे। आ भीतरी मौन ज कविनी कवितानुं कारक बने छे। क्या शब्दथी मारो कदी उद्धार पण थयो, क्या शब्दथी मारो कदी उद्धार पण थयो, जो मौन ने पाम्या पछी उच्चार पण थयो। क्या शब्द थी मारो कदी उद्धार पण थयो, जो मौन ने पाम्या पछी उच्चार पण थयो।
મૌન પામ્યા પછી ઉચ્ચાર થવાની કબૂલાત સાથે કવિ આમ પણ કહે છે, મૌન સમજી નથી શકતા એટલે શબ્દ બોલું છું, મૌન સમજી નથી શકતા એટલે શબ્દ બોલું છું, શાંત ઘટના ઘટે છે ક્યાં કોઈનો જાપ રાખ્યો છે, મૌન સમજી નથી શકતા એટલે શબ્દ બોલું છું, શાંત ઘટના ઘટે છે ક્યાં કોઈનો જાપ રાખ્યો છે। વેદાંતી છઠા સાથે મૌનનું મહિમા ગાન કરતા કવિ યુવા વયે જ્યારે સમકાલીનો બોલકી ગઝલોની ભગડાટી બોલાવવા તરફનું વલણ ધરાવે ત્યારે ભીતરની યાત્રામાં રમમાણ હોવાના પુરાવા અનેક ગઝલ અને શેર થકી સાંપડે છે। ખાસ આપ્યું છે આમંત્રણ એ જ આકાશને આજે, મુક્ત પંખી ઉડ્યું એણે સહેજ આલાપ રાખ્યો છે, આતમ પંખીની આવી જ ઉડાનનો એક બીજો શેર। આયખું પંખી બની ઉડવા ગયું આકાશમાં, આયખું પંખી બની ઉડવા ગયું આકાશમાં, હું ભરમને ભેદ રાખી શ્વાસ પણ ક્યાંથી ભરું, આયખું પંખી બની ઉડવા ગયું આકાશમાં, હું ભરમને ભેદ રાખી શ્વાસ પણ ક્યાંથી ભરું। શ્વાસ સાથેનો આવો મુકાબલો પણ એમની ગઝલોમાં ઠેર ઠેર દેખાય છે। એ શ્વાસની સરખામણી ક્યાંથી કરી શકું, એ શ્વાસની સરખામણી ક્યાંથી કરી શકું, મારા હૃદયને એટલો પર્યાય ના મળ્યો। તદ્દન યુવા વયે જ આવી પ્રગલ્ભતા ઘેઘૂર અનુભૂતિ વિના ના જ આવી શકે। અનુભૂતિનું આવું ઊંડાણ શ્વાસના સંદર્ભે વધુ ખૂંટાય ત્યારે ગઝલમાં લાંબી રતીફ લઈને આમ આવે છે, જીવવા માટે સતત છે દોડવાનું એ જ તો વાંધો પડ્યો છે શ્વાસને, જીવવા માટે સતત છે દોડવાનું એ જ તો વાંધો પડ્યો છે શ્વાસને, બંધ આંખે ચિત્ર આખું દોરવાનું એ જ તો વાંધો પડ્યો છે શ્વાસને, બંધ આંખે ચિત્ર આખું દોરવાનું એ જ તો વાંધો પડ્યો છે શ્વાસને। તે કહ્યું ને મેં તરત માની લીધું, પણ કઈ સમસ્યા દોસ્ત રસ્તામાં હતી, ઘર વગર સરનામું કાયમ શોધવાનું એ જ તો વાંધો પડ્યો છે શ્વાસને। તે કહ્યું ને મેં તરત માની લીધું, પણ કઈ સમસ્યા દોસ્ત રસ્તામાં હતી, તે કહ્યું ને મેં તરત માની લીધું, પણ કઈ સમસ્યા દોસ્ત રસ્તામાં હતી, ઘર વગર સરનામું કાયમ શોધવાનું એ જ તો વાંધો પડ્યો છે શ્વાસને, જીવવા માટે સતત છે દોડવાનું એ જ તો વાંધો પડ્યો છે શ્વાસને, બંધ આંખે ચિત્ર આખું દોડવાનું એ જ તો વાંધો પડ્યો છે શ્વાસને। જોઈ શકાશે કે પ્રલંબ છંદ અને લાંબી રદીફમાં પણ કવિ ભીતરી અંકોડાની કડીઓને તંતોતંત જોડી રાખી વાત કરી શકે છે। લગા લગાના આવર્તનવાળા વિશિષ્ટ છંદવાળી ગઝલમાં પણ કવિ પ્રલંબ છંદ, લાંબી રદીફ અને ઇશ્કે હકીકીનો રંગનો ત્રિવેણી સંગમ એ જ ખૂબીથી રચી આપે છે। આ પ્રગલ્ભતા સરળ બયાનીમાં પણ એ જ ગહનતાથી પ્રગટ થતી રહે છે લાંબી રદીફ સાથે। રંગમાંથી દ્રશ્ય ચોરી આખરે અટકી જવાના આપણે, રંગમાંથી દ્રશ્ય ચોરી આખરે અટકી જવાના આપણે, એક બે ત્રણ અર્થ શોધી આખરે અટકી જવાના આપણે, રંગમાંથી દ્રશ્ય ચોરી આખરે અટકી જવાના આપણે, એક બે ત્રણ અર્થ શોધી આખરે અટકી જવાના આપણે। કવિ શોધ પણ આદરે છે ને ખુદ પણ શોધાય છે કોઈના થકી, આવું અન્યોન્ય દ્વિમાર્ગી પ્રગાઢ ચિંતન જ કવિની ભીનાશની ભીની ભીની ધજા ફરકાવતું રહે છે। કવિની શોધની ઇતિશ્રી આમ થાય, ક્યારનો બેસી ગયો છું મૌનની દિવાલ પર, જે મળ્યું એ શોધનો ઇતિહાસ સ્થાપી આખરે, ક્યારનો બેસી ગયો છું મૌનની દિવાલ પર, જે મળ્યું એ શોધનો ઇતિહાસ સ્થાપી આખરે, બે ઘડી ઊભો રહ્યો ના કઈક માપી આખરે, આ સમય ચાલ્યો ગયો આઘાત આપી આખરે। તો કવિને કોઈ શોધે છે, કોણ શોધે છે? મારી જ પાછી શોધ કોણે આદરી હતી, મારી જ પાછી શોધ કોણે આદરી હતી, કોણે કહ્યું કે હું સમયને ત્યાંય ના મળ્યો,
મારી જ પાછી શોધ કોણે આદરી હતી, કોણે કહ્યું કે હું સમયને ત્યાંય ના મળ્યો. સમયના હાથમાંથી છટક્યા કરતી ભીની નિખાલસતાના અનુભવ સાથે મૌનની દિવાલ જેવા જ અનેક રૂપકોની હારમાળા પણ સંગ્રહમાં જડી આવેલ છે. મૌન સંવાદો, હવાની ભીંત, મોતના પડઘા, આંખની સમજણ, મખમલી મૌન, હૃદયની વગ, મોતની વગ, જળહળતું દમન, સમયના દાંત, સમયનું અજવાળું, સમયની દાદ, નજરના દરવાજા, મૂંગો ઓરડો, શબ્દના જળ, વાચાળ શિષ્ટાચાર, મારાપણાની સ્લીટ, લોહી ભરેલા કારણો, અડક સાંજ, બારણાની ભીડ જેવા રૂપકો કવિની સર્ગશક્તિનો સુપેરે પરિચય કરાવે છે. તો અચળ અંધ અવિનાશી જીવ જેવો શબ્દસમૂહ શેરમાં પ્રયોજી આધ્યાત્મ ચિંતન તરફેના જોગની પાકી ખાતરી કરાવતા રહે છે. ચિંતનની આ જ પરાકાષ્ઠા કવિ પાસે મીરા ગઝલ રચાવે છે. સ્વપ્ન બે ત્રણ લાગણીના પણ અચાનક મહેલમાં ટોળે વળ્યા છે. સ્વપ્ન બે ત્રણ લાગણીના પણ અચાનક મહેલમાં ટોળે વળ્યા છે. આંખ રાણાની મૂકીને સાવ ખાલી ખાલી પહોંચી છે એક મીરા. સ્વપ્ન બે ત્રણ લાગણીના પણ અચાનક મહેલમાં ટોળે વળ્યા છે. આંખ રાણાની મૂકીને સાવ ખાલી ખાલી પહોંચી છે એક મીરા. કવિના શેરમાં જોવા મળતી ગહનતામાં તિર્યકતા પણ ભળે, ત્યારે એમના ચિંતન સુધી પહોંચવાને શેરને ખુલવા ભાવકે અટકવું પડે છે, તો ક્યારેક મથવું પણ પડે છે. આ તિર્યકતા ક્યાંક પેલા પ્રખ્યાત સ્પિન બોલર ચંદ્રશેખરની બોલિંગ જેવી છે. બેટ્સમેને એ સ્પિનને પામવા જહેમત કરવી પડે છે. ચંદ્રશેખરને જેમ અકસ્માત પછી સંધાયેલા કાંડાએ આ સ્પિનનો કસબ હાથવક કરાવ્યો હતો, એમ કવિ ભીનાશના કિશોર અને નવા યુવકાળના કુદરત સર્જિત જીવન અકસ્માતોએ આ સ્પિનની ભેટ ધરી છે. ભિક્ષાના પાત્રો એકબીજાની તરફ હતા ને આપવાની બાબતે ચિંતા કડક હતી. ભિક્ષાના પાત્રો એકબીજાની તરફ હતા ને આપવાની બાબતે ચિંતા કડક હતી. નિખાલસ વર્તન કરી જિંદગી શણગારી હતી, કોકનું જળહળતું દમન છૂટવાનું કારણ વગર. સંગ્રહમાં થોડા જ ગીત છે, પરંતુ ગીત વિશેની કવિની સમજના દર્શન કરાવતા જાય છે. ગઝલોમાં જોવા મળતો ચિંતનાત્મક સુર અહીં પણ એ જ નાદમાં સંભળાય છે. જોઈએ વાગે જંતર સાચે ગીતનું મુકડું અને એક અંતરો. વાગે જંતર સાચે, વાગે જંતર સાચે, આગો પાછો થાવ હવે ક્યાં અંતર માં કોઈ નાચે. વાગે જંતર સાચે, વાગે જંતર સાચે, આગો પાછો થાવ હવે ક્યાં અંતર માં કોઈ નાચે. વાગે જંતર સાચે, ઈચ્છા વચ્ચે પગવાળી, ઈચ્છા વચ્ચે પગવાળીને બેઠા ઘેલું ઘેલું, ઈચ્છા વચ્ચે પગવાળીને બેઠા ઘેલું ઘેલું, ઊંડા ઊંડા શ્વાસો તીતરવાનું લાગે સહેલું. સમજણ નો આ દરિયો ક્યાં કોઈ ઢોલ નગારા જાચે. વાગે જંતર સાચે, ઈચ્છા વચ્ચે પગ વાળીને બેઠા ઘેલું ઘેલું, ઈચ્છા વચ્ચે પગ વાળીને બેઠા ઘેલું ઘેલું, ઊંડા ઊંડા શ્વાસોથી તરવાનું લાગે સહેલું. સમજણ નો આ દરિયો ક્યાં કઈ ઢોલ નગારા જાચે. ચાહે મુક્તક હોય, અછાંદસ હોય કે નવતર પ્રકાર ટ્રાયલેટ હોય, આજ જંતરના તાર રણઝણતા રહે છે બધી જ. મૃત્યુ છ ચિત્રો શીર્ષક હેઠળના અછાંદસનો ગુચ્છ આની સાબિતી આપે છે. જોઈએ એમાંનું એક કાવ્ય. સવારે સવાસન કરતી વખતે મારું શરીર સાવ અસ્તિત્વમય બની જાય છે. સવારે સવાસન કરતી વખતે મારું શરીર સાવ અસ્તિત્વમય બની જાય છે. હું મૃત્યુમય બની જાઉં છું. સાવ શિથિલ, એકદમ શિથિલ મજા આવે છે. અસલમાં ક્યારેક મૃત્યુ આવશે ત્યારે કેટલું લાચાર બની જશે. ઉંમરની ત્રીસીમાં જ મૃત્યુ વિષય કાવ્યો લખીને મૃત્યુને પડકારનાર કવિ ભીનાશની આવી નિખાલસતા વધુ પ્રગાઢ થતી નવા કાવ્ય સરંગરસ સ્વરૂપે જીવનનો નવો ઉઘાડ લઈને આવે તેવી શુભેચ્છાઓ પાઠવીએ. અસ્તુ.